चलो विद्यार्थी मित्रों नमस्कार। हवे आपणे रसायण विज्ञाननी अंदर जे बे त्रण चेप्टरो आपणे छे ए पूर्ण कर्या, तो भाग वन नी अंदर जे आपणा चेप्टरो हता तो एनी अंदर आपणे एक द्रावण चेप्टर छे ते पूर्ण कर्युं, बीजू चेप्टर त्यार पछी चौथु चेप्टर रासायणिक गतिकीय पूरु कर्युं, पांचमू चेप्टर पृष्ठ रसायण विज्ञान पूरु कर्युं, छठू चेप्टर तत्वना अलगीकरण माटेना सामान्य सिद्धांत अने प्रक्रमो पूरु कर्युं। हवे त्यार पछी आपणे भाग बेनी अंदर ओर्गेनिक केमिस्ट्री छे जे कार्बनिक रसायण विज्ञान, तो कार्बनिक रसायण विज्ञानमांथी आपणे एकादु चेप्टर छे ए चालू करिए एकम दस। तो एनी अंदर आपणे एकम दस छे तो एकम दस की शुरुआत आपणे करिए, तो यूनिट नंबर आपणुं छे दस। तो सरल में सरल जे यूनिट छे हेलो आल्केन, हेलो आल्केन अने हेलो एरिन संयोजनों, हेलो एरिन संयोजनों हालो। तो विद्यार्थी मित्रों आपणे हवे जे चेप्टर छे ते चेप्टर हेलो आल्केन अने हेलो एरिन चेप्टरनो छे ए आपणे अभ्यास छे ए अभ्यास आपणे करीए। तो एनी अंदर विद्यार्थी मित्रों तमने खबर छे रसायण विज्ञाननी अंदर कार्बनिक रसायण विज्ञाननी अंदर आपणे चार चेप्टरो आनी अंदर छे ए अभ्यास करवानो छे, हेलो आल्केन अने हेलो एरिन संयोजन, आल्कोल फिनोल इथर, आल्डिहाइड कीटोन अने कार्बोक्सिलिक एसिड अने एमाइन संयोजनों। तो एनी अंदर आ भाग बेनी अंदर जे चार चेप्टरो छे ए चारे चार चेप्टरो ओर्गेनिक केमिस्ट्रीना जे चेप्टरो छे, तो ए ओर्गेनिक केमिस्ट्रीना चेप्टरो एकदम सरळमां सरळ छे अने तैयारी करवानी अंदर अने रिएक्शनो छे ए रिएक्शनो आवशे, तो एनी अंदर व्यवस्थित रीते जो तमे तैयारी करो तो तमे छे इशारामां सारा मार्क्स छे ए ओर्गेनिक केमिस्ट्रीमांथी तमे मेळवी शको। तो चेप्टरनुं नाम छे हेलो आल्केन अने हेलो एरिन संयोजनो। तो एनी अंदर सौ प्रथम आपणे हेलो आल्केन, तो हेलो आल्केन छे एने शुं कहेवाय, तो एनी अंदर आपणे वात करीए हेलो आल्केन, हेलो आल्केन, तो हेलो आल्केन अने जो बीजू एने एम केवुं होय तो आल्काइल हेलाइड, शुं कहेवाय एने आल्काइल हेलाइड, तो बीजू नाम आपणे एने कहेवाय आल्काइल हेलाइड। तो विद्यार्थी मित्रों आपणे एनी अंदर समझिए हेलो आल्केन, तो बधाने खबर छे हेलो एटले हेलोजन अने आल्केन, तो आल्केन एटले शुं थशे, तो आल्केन एटले तमने खबर छे आल्काइल। तो हवे एनी अंदर आपणे छे ए हेलो आल्केन संयोजनो छे ए संयोजनो केवी रीते बनशे, तो एनी अंदर आपणे छे एनी व्याख्या आपवी होय हेलो आल्केननी, तो एनी व्याख्या छे ए आपने खबर होवी जोईए। तो एनी अंदर एरोमेटिक हाइड्रोकार्बन में हेलोजन परमाणु द्वारा हाइड्रोजन परमाणु विस्थापन थता आल्काइल हेलाइड संयोजनों बने छे। तो एनी अंदर आपने बधाने खबर छे एरोमेटिक अने एलिफेटिक, तो एनी अंदर एलिफेटिक अने एरोमेटिक जे संयोजनों छे तो एलिफेटिक, एलिफेटिक, तो एलिफेटिक हाइड्रोकार्बन में एलिफेटिक, हाइड्रो कार्बन में एलिफेटिक हाइड्रोकार्बन में हेलोजन परमाणु द्वारा, हेलोजन परमाणु द्वारा, हेलोजन परमाणु द्वारा, हेलोजन परमाणु द्वारा हाइड्रोजन परमाणु विस्थापन, हाइड्रोजन परमाणु, हाइड्रोजन परमाणु, परमाणु विस्थापन, हाइड्रोजन परमाणुनु विस्थापन थता, हाइड्रोजन परमाणुनु विस्थापन थता आल्काइल हेलाइड बने छे। शुं बने छे? आल्काइल हेलाइड, आल्काइल हेलाइड, आल्काइल हेलाइड बने छे। हालो आल्काइल हेलाइड छे, तो ये आल्काइल हेलाइड
अथवा तो आपणे एने शुं कहीए छीए, तो आपणे एने हेलो आल्केन, तो एनी व्याख्या आपने शुं कीधुं, एलिफेटिक हाइड्रोकार्बनमां हेलोजन परमाणु द्वारा हाइड्रोजन परमाणुनुं विस्थापन थता शुं बने छे, आल्काइल हेलाइड बने छे। तो एनी अंदर विद्यार्थी मित्रों आपणे एलिफेटिक हाइड्रोकार्बन, तो एलिफेटिक हाइड्रोकार्बन छे ई तमने खबर होवी जोईए। एलिफेटिक एनी अंदर शुं होय के चक्रीय रिंग न होय। तो धारो के एलिफेटिक हाइड्रोकार्बन हूँ लऊं छूं सी एच फोर, तो सी एच फोर छे तो एनी अंदर तमने खबर छे के कार्बन साथे केटला हाइड्रोजन जोड़ाणा छे, तो कार्बन साथे चार हाइड्रोजन जोड़ायेला छे। धारो एमां एक अथवा एक करता वधारे हाइड्रोजननुं विस्थापन तमे हेलोजन वडे एटले एक्स वडे करो छो, कोना वडे, एक्स टू वडे। तो एक्स टू एटले तमने खबर छे सीएल टू बीआर टू आई टू, तो आ बधाय जे संयोजनो छे ई शुं छे, तो आ बधाय संयोजनो छे ई बधाय संयोजनो शुं छे, हेलोजन। तो आ हाइड्रोजननुं विस्थापन कोना वडे करवामां आवे, हेलोजन परमाणु वडे करवामां आवे, तो शुं मळशे, हाइड्रोजन कार्बन हाइड्रोजन हाइड्रोजन अने सीएल। तो आ जे संयोजन मिळ्युं ई संयोजनने शुं कहेवाय, तो ई संयोजनने शुं कहेवाय, हेलो आल्केन। हवे समजण पड़ी तमने, तो आ हेलो आल्केन संयोजनो छे। तो एवी ज रीते हेलो एरिन संयोजननी वात करवामां आवे तो एक ज शब्दमां तमारे फेरफार करवानो छे। शुं एक शब्दनो छे ए फेरफार करवानो छे, तो एनी अंदर अहींया एलिफेटिक हाइड्रोकार्बननी जग्याए शुं लखवानुं, एरोमेटिक हाइड्रोकार्बन। शुं लखवानुं, एरोमेटिक हाइड्रोकार्बन। व्याख्या सेम छे, ફરીનું નથી લખતો કે ભાઈ એરોમેટિક હાઇડ્રોકાર્બન છે, તો એરોમેટિક હાઇડ્રોકાર્બનમાં શું કરવામાં આવે, હેલોજન પરમાણુ વડે છે દ્વારા હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન થતાં શું બને છે, આલ્કાઇલ એરાઇલ હેલાઇડ બને છે। તો એની અંદર જો હેલો એરિન સંયોજન છે, એનું બીજું નામ આપણે કેવું હોય, તો બીજું નામ એનું શું કહી શકાય, તો એનું બીજું નામ છે, તો એ બીજું નામ આપણે હેલો એરિન એટલે એરાઇલ હેલાઇડ કહેવાય। શું કહેવાય એને, એરાઇલ હેલાઇડ, તો એને કહેવાય એરાઇલ હેલાઇડ। હાલો હવે બધાને ખબર જ છે કે એરોમેટિક હાઇડ્રોકાર્બન કીધું, તો એરોમેટિક હાઇડ્રોકાર્બન એટલે તરત જ તમને બધાને ખબર હોવી જોઈએ, 11મા ધોરણની અંદર ભણી ગયા, બેન્ઝીન। તો બેન્ઝીન સાથે તમને ખબર છે કે બેન્ઝીન એટલે એનું અણુસૂત્ર શું છે, સી સિક્સ એચ સિક્સ, એટલે આ બધા કાર્બન સાથે એક એક શું જોડાણો હોય, હાઇડ્રોજન, અને એકાંતરે શું હોય, દ્વિબંધ હોય। હવે એમાં ધારો કે આ હાઇડ્રોજન છે, તો આ હાઇડ્રોજનનું શું કરવામાં આવે, હેલોજન વડે છે એ શું કરવામાં આવે, વિસ્થાપન કરવામાં આવે। તો વિસ્થાપન કરવામાં આવે તો અહીંયા શું થઈ જાય, સીએલ, તો આનું નામ શું થઈ જાય, ક્લોરોબેન્ઝીન। શું મળશે આપને, ક્લોરોબેન્ઝીન। તો વિદ્યાર્થી મિત્રો આ જે ક્લોરોબેન્ઝીન છે, તો એ સંયોજનને શું કહેવાય, તો હેલો એરિન સંયોજનો, અથવા તો એને શું કહેવાય, એરાઇલ હેલાઇડ કહેવાય છે। સમજણ પડી? તો હવે એની અંદર આપણે આ જે છે એ વ્યાખ્યા આપણે બે સમજ્યા, હેલો આલ્કેન અને હેલો એરિન્સની વ્યાખ્યાઓ છે એ વ્યાખ્યાઓ સમજ્યા। તો હવે એના ઉપરથી આપણે છે એ આલ્કાઇલ અને હેલો આલ્કેન અને જે હેલો એરિનની અંદર છે એ કાર્બન સાથે જે જોડાયેલો પરમાણુ છે એની પણ આપણે વાત કરીએ, એટલે તમને ખ્યાલ આવે। હાલો તો એની અંદર આપણે વાત કરવી છે હેલો આલ્કેનમાં, શેની અંદર વાત કરવી છે, હેલો આલ્કેનમાં। તો હેલો આલ્કેન સંયોજન છે, તો હેલો આલ્કેન સંયોજનની અંદર હેલોજન પરમાણુ આલ્કાઇલ સમૂહના એસપી થ્રી સંકૃત કાર્બન સાથે જોડાયેલો હોય, તો એની અંદર આપણે એક ઉદાહરણ આપીએ, સી એચ થ્રી સીએલ, શું નામ થશે, ક્લોરોમિથેન। તો ક્લોરોમિથેન છે તો એની અંદર આપણે એનું બંધારણ દોરીએ એટલે શું થશે, કાર્બન હાઇડ્રોજન હાઇડ્રોજન અને એની સાથે શું જોડાયેલું છે, સીએલ જોડાણો છે। તો આ જે સંયોજન છે એને શું કહેવાય, હેલો આલ્કેન। તો હેલો આલ્કેન સંયોજન છે, તો એની અંદર આ હેલોજન પરમાણુ કયા કાર્બન સાથે છે, એ કયા કાર્બન સાથે જોડાયેલો છે, તો એ કયા કાર્બન સાથે જોડાયેલો છે, તો કે ભાઈ એસપી થ્રી સંકૃત કક્ષક સાથે જોડાયેલો છે। તો બધાને ખબર છે આ કાર્બન છે, એ કાર્બન બધા કેવા બંધ સાથે જોડાયેલ છે, સિંગલ બંધ સાથે જોડાયેલ છે। સિંગલ બંધ હોય તો એનું સંકરણ કયું થાય, તો સંકરણ એસપી થ્રી। જો કદાચ કોઈને ખબર ન હોય તો અહીં ફરીથી સમજાવી દઉં, કાર્બન જો બધા એકલ બંધ વડે જોડાયેલ હોય તો એ કાર્બનનું સંકરણ છે એ એસપી થ્રી થાય, કાર્બન ડબલ બંધ કાર્બન સાથે જોડાયેલ હોય તો તે કાર્બનનું સંકરણ કયું થાય,
एसपी टू थाय। कार्बन ट्रिपल बंद कार्बन साथ जोड़ायेल हो तो एनु संकरण छे क्यू थाय, तो एनु संकरण छे क्यू थाय एसपी थाय। क्यू थाय एसपी थाय। तो एनी अंदर विद्यार्थी मित्रों आ हेलो आल्केन संयोजनों छे, तेनी अंदर आपणो आ हेलोजन परमाणु एटले सीएल परमाणु छे जे कार्बन साथे जोड़ायेलो छे, ते कार्बन क्यू संकरण धरावे एसपी थ्री संकृत कार्बन साथे जोड़ायेल होय छे। अने ज्यारे हेलो एरिन संयोजननी वात करीए, कोनी वात करीए हेलो एरिन संयोजनो, तो हेलो एरिन संयोजनो छे तो ई संयोजनोनी आपणे वात करीए तो बधाने खबर छे। एनुं उदाहरण लउं क्लोरोबेंजीन, शुं उदाहरण लउं क्लोरोबेंजीन। हालो क्लोरोबेंजीन उदाहरणनी आपणे वात करीए तो क्लोरोबेंजीननी अंदर आ कार्बन छे ई तमने बधाने खबर छे डबल बंध होय अहींया एकांतरे બેન્ઝીનમાં ડબલ બંધ, જો ડબલ બંધ લખો તો આ શું કરાય રાઉન્ડ છે એ કરવાનો નહીં હો। તો આ જે સંકરણ છે તો એ કાર્બન કેવા સાથે જોડાયેલો છે એસપી ટુ સંકૃત કાર્બન સાથે જોડાયેલો છે, અને હેલોજન ધરાવતા ઘણા કાર્બનિક સંયોજનો છે એ કુદરતમાંથી પણ મળી આવે છે। તો હેલોજન ધરાવતા ઘણા પરમાણુ કુદરતમાંથી મળી આવે છે। શેમાંથી મળી આવે છે? કુદરતમાંથી મળી આવે છે। હાલ તો એની અંદર હેલોજન ધરાવતા ઘણા પરમાણુ છે એ પરમાણુ શેમાંથી મળી આવે છે? કુદરતમાંથી મળી આવે છે। તો હવે આપણા જે હેલો આલ્કેન સંયોજનો અને હેલો એરિન સંયોજનો છે એના શું આપ્યા છે થોડાક છે એ આપણે ઉપયોગો આપ્યા છે। તો આ પૈકીના કેટલાક સંયોજનો વેદકીય એટલે દવાની અંદર તો એ વેદકીય કામગીરીમાં પણ ઉપયોગી છે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો, અને રોજિંદા જીવનની અંદર અને ઉદ્યોગોમાં પણ છે એ બહોળા પ્રમાણની અંદર છે એ ઉપયોગ થાય છે। તો આપણે એના જુદા જુદા છે ઉપયોગો થોડાક આપ્યા છે તો એની પણ વાત કરી દઈએ। તો એની અંદર તેઓ મોટા ભાગે અધ્રુવીય સંયોજન, કેવા સંયોજન? અધ્રુવીય સંયોજન, તો એ બધાને ખબર જ છે। તો અધ્રુવીય સંયોજનો છે તો એ અધ્રુવીય સંયોજનો છે એના માટે અધ્રુવીય સંયોજનો માટે કોના તરીકે વપરાય છે? દ્રાવક તરીકે। આપણે બધાને ખબર છે ધ્રુવીય સંયોજન હોય તો દ્રાવક કોણ હોય? પાણી। પણ જો અધ્રુવીય સંયોજનો હોય તો અધ્રુવીય સંયોજનો માટે છે એ દ્રાવક તરીકે કોણ વપરાશે? તો દ્રાવક તરીકે છે એનો ઉપયોગ કરવામાં આવે છે। અને મોટાભાગના કાર્બનિક સંયોજનોના સંશ્લેષણમાં, તો બીજો એનો ઉપયોગ આપ્યો છે કાર્બનિક સંયોજન છે તો એ કાર્બનિક સંયોજનના સંશ્લેષણમાં તો કાર્બનિક સંયોજનના સંશ્લેષણમાં એટલે શું થશે? તો કાર્બનિક સંયોજનના સંશ્લેષણ એટલે કે એની બનાવટની અંદર છે એ પ્રારંભિક પદાર્થ એટલે કે પ્રક્રિયક તરીકે પણ ઉપયોગી છે। ત્યાર પછી જમીનના સૂક્ષ્મ દ્વારા બનતી ક્લોરિનયુક્ત પ્રતિજીવીઓ એન્ટીબાયોટિક્સની અંદર પ્રતિજીવી શું થશે? ક્લોરિનયુક્ત જે દવાઓ છે તો ક્લોરિનયુક્ત જે દવાઓ છે એ પ્રતિજીવી તરીકે શેની અંદર? પ્રતિજીવી તરીકે, એટલે એનું એક દવાનું નામ આપ્યું છે એન્ટીબાયોટિક તરીકે ક્લોર એમ્ફેનિકોલ, ટાઇફોઇડના તાવની અંદર છે એ ઉપયોગી છે। કોના ઉપયોગી છે? તો એ તમારે દવાનું નામ છે એ દવાનું નામ શું છે? તો કે ક્લોર એમ્ફેનિકોલ। તો ક્લોર એમ્ફેનિકોલ છે એ કોની અંદર વપરાય છે? તો એ ટાઇફોઇડના તાવ માટે, કોના માટે? ટાઇફોઇડના તાવ માટે ઉપયોગી છે। એવી જ રીતે આપણા શરીરની અંદર આયોડિન હોય છે, તમને ખબર છે ને? તો એની અંદર આયોડિન છે તો એ આયોડિન પણ આપણા શરીરની અંદર અંતઃસ્ત્રાવ સ્વરૂપે કોની અંદર હોય? થાઇરોક્સિન, તો એ થાઇરોક્સિન ઉત્પન્ન કરે છે। અને આ જો અંતઃસ્ત્રાવની ઉણપ થશે તો એ ઉણપ થવાના કારણે છે આયોડિનની ઉણપથી તમને બધાને ખબર છે કયો રોગ થાય? તો ગોઈટર છે એ શું થશે? તો ગોઈટર નામનો રોગ ઉત્પન્ન થાય છે। અને ત્યાર પછી ક્લોરોક્વિન શું છે? હમણાં બધાએ નામ સાંભળ્યું હશે ને ક્લોરોક્વિન, તો ક્લોરોક્વિન છે તો એ દવાનો ઉપયોગ ક્યાં થાય છે? તો ક્લોરોક્વિન દવા છે એ મેલેરિયાના ઉપચારની અંદર પણ ઉપયોગી થાય છે। અને હેલોથેન શારીરિક શસ્ત્રક્રિયા દરમિયાન નિચેતક તરીકે પણ છે એ વપરાય
છે અને કેટલાક સંપૂર્ણ છે ફ્લોરિનયુક્ત સંયોજનો છે એ શારીરિક શસ્ત્રક્રિયામાં છે રુધિરના કાર્યક્ષમમાં પણ અવેજી તરીકે ઉપયોગમાં લેવાય છે તો વિદ્યાર્થી મિત્રો આ એકમમાં આપણે કાર્બન હેલોજન સંયોજનની બનાવટની અગત્યની પદ્ધતિઓ ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ તથા તેના ઉપયોગો વિશે છે એ આપણે આ ચેપ્ટરની અંદર છે એ સમજવાનું છે તો આ તમારી જે પ્રસ્તાવના હતી તો એ પ્રસ્તાવના અહીંયા આપણે પૂર્ણ કરીએ ત્યાર પછી હવે આપણે આ ચેપ્ટરની છે એ ચેપ્ટરની શરૂઆત કરીએ તો આ ચેપ્ટર છે એ એકદમ સરળમાં સરળ ચેપ્ટર છે અને મજા આવે એવું ચેપ્ટર છે અને આ ચેપ્ટરની અંદર છે એ પણ ઘણા બોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તો એ પણ તમને છે એ હું કહેતો જઈશ સાથે સાથે અને એ બધા જ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો તમને આવડવા જોઈએ હાલો તો હવે આપણે એની અંદર વાત કરવાની છે તો પહેલામાં પહેલો આપણો ટોપિક છે વર્ગીકરણનો શું છે વર્ગીકરણનો તો એની અંદર આપણે વર્ગીકરણ છે એ વર્ગીકરણની વાત કરીએ તો એની અંદર આપણો ટોપિક છે વર્ગીકરણ શું છે વર્ગીકરણ હાલો હવે વર્ગીકરણ જે છે તો એ વર્ગીકરણની આપણે વાત કરવી છે તો એની અંદર આપણે ત્રણ રીતે વર્ગીકરણ કરવામાં આવે છે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો છે તો એ હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોનું કેટલી રીતે ત્રણ રીતે વર્ગીકરણ કરવામાં આવે છે પહેલી રીતે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે હાલો તો એની અંદર પહેલું છે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે પછી આપણે એક એક જોઈએ પહેલાં તમને હું કહી દઉં કે ભાઈ કઈ ત્રણ રીતે છે એ વર્ગીકરણ કરવામાં આવે છે એની વાત પછી sp3 સંકરણના આધારે એટલે કયો બંધ તો કે ભાઈ CX વચ્ચેનો જે બંધ છે તો CX બંધ ધરાવતા સંયોજન પણ સંકરણ કયું sp3 તો CX બંધ ધરાવતા સંયોજનો ઓકે હવે ત્યાર પછી આવશે sp2 સંકરણ ધરાવતા પણ ક્યાં વચ્ચેનો બંધ તો કે ભાઈ CX વચ્ચેનો બંધ છે એ શું કરતો હોય sp2 સંકરણ છે એ ધરાવતો સંયોજનો તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજન છે તેનું વર્ગીકરણ છે એ વર્ગીકરણ મુખ્યત્વે છે એ મુખ્યત્વે કેટલી રીતે તો મુખ્યત્વે છે એ ત્રણ રીતે કરવામાં આવે છે તો હવે આપણે એક એક સંયોજનની વાત કરીએ તો પહેલું વર્ગીકરણ છે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે તો હેલોજન પરમાણુની સંખ્યાના આધારે જો આપણે વર્ગીકરણ સમજવું હોય તો એની અંદર બધાને છે એ બધાને આ વર્ગીકરણ આવડે છે તો એના વર્ગીકરણની વાત કરીએ કે તેઓના બંધારણમાં એટલે હેલો આલ્કેન અને હેલો એરિન એક બે અથવા વધુ હેલોજન પરમાણુઓની સંખ્યા મુજબ તેઓને અનુક્રમે મોનો એક એટલે બધાને ખબર હોય મોનો બે એટલે ડાય અને વધારે હોય તો એને શું કહેવામાં આવે પોલી હેલોજન સંયોજન તરીકે તો પોલી હેલોજનમાં શું આવે જો ત્રણ હોય તો ટ્રાય ચાર હોય તો ટેટ્રા પાંચ હોય તો પેન્ટા એવી રીતે શું કરવામાં આવશે સંયોજન તરીકે વર્ગીકૃત કરી શકાય
तो बधाई ने खबर छे, आपणे एना उदाहरण लईए के भाई तमे आम लखो सी एच थ्री सी एच टू एक्स, जो लिख्यू तमे तो एनी अंदर तमने बधाने खबर छे के आ संयोजन लिख्यू एनुं नाम शुं थाय, तो आनी अंदर छे अहीं तमे सी एल लखी नाखो एक्स ना बदले एटले क्लोरोइथेन, तो क्लोरोइथेन संयोजन लिख्यू तमने खबर छे के आमां एक्स एटले हेलोजन परमाणुनी संख्या एक, तो आने शुं कहेवाय, तो आने कहेवाय मोनो हेलो आल्केन, शुं कहेवाय आने मोनो हेलो आल्केन, तो मोनो हेलो आल्केन कहेवाय। जो आवी ज रीते शुं थयेलुं होय बे हेलोजन परमाणु जोड़ायेला होय, तो बीजुं उदाहरण आपुं सी एच टू एक्स सी एच टू एक्स, तो जो आनी अंदर केटला हेलोजन परमाणु जोड़ाणा बे, तो एने शुं कहेवाय डाय हेलो आल्केन, शुं कहेवाय ने डाय हेलो आल्केन। जो त्रण परमाणु जोड़ायेला होय तो एने शुं कहेवाय ट्राय हेलो आल्केन, एटले सी एच टू एक्स सी एच एक्स अने सी एच टू एक्स, तो आनी अंदर केटला हेलोजन परमाणु जोड़ाणा एक बे अने त्रण, तो आने शुं कहेवाय ट्राय हेलो आल्केन, शुं कहेवाय ने ट्राय हेलो आल्केन कहेवाय छे। तो विद्यार्थी मित्रों आ पहेलू वर्गीकरण हेलो आल्केन नी अंदर जोया, जेवु हेलो आल्केन नी अंदर वर्गीकरण छे एवं ज वर्गीकरण तमे कोनी अंदर लखी सको हेलो एरिन संयोजन में, कोनी अंदर लखी सकाय हेलो एरिन संयोजन। तो हेलो एरिन संयोजन में पण संख्याना आधारे, तो एनी अंदर आपणे वात करीए हेलो एरिन संयोजन छे, तो आपणे आ उदाहरण लईए अहींया एक्स, तो शुं थशे, तो आने शुं कहेवाय मोनो हेलो एरिन, शुं कहेवाय आने मोनो हेलो एरिन, हालो मोनो हेलो एरिन। એવી જ રીતે તમે જો બે હેલોજન જોડાયેલા હોય એરિન સંયોજન સાથે, તો એને શું કહેવાય ડાય, એટલે એક અહીંયા એક્સ જોડાયેલો હોય અને એક અહીંયા એક્સ જોડાયેલો હોય, તો એને કહેવાય ડાય હેલો એરિન, શું કહેવાય ડાય હેલો એરિન સંયોજન। ત્રણ જોડાયેલા હોય તો એને શું કહેવાય ટ્રાય હેલો એરિન સંયોજન, ત્રણ જોડાયેલા હોય તો એને શું કહેવાય અહીંયા એક્સ અને અહીંયા એક્સ, તો આને કહેવાય ટ્રાય હેલો એરિન સંયોજન। હાલો તો એની અંદર આજના બે પ્રશ્ન આપણે, ત્રણ પ્રશ્ન સમજ્યા, કેટલા પ્રશ્ન સમજ્યા આપણે ત્રણ પ્રશ્ન, તો એ ત્રણે ત્રણ પ્રશ્નો છે એ તમને આવડવા જોઈએ। પહેલો પ્રશ્ન છે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજન। હવે જો આ ઓર્ગેનિક ચેપ્ટરની અંદર હું તમને ચેપ્ટર પૂર્ણ થાય જ્યારે લેક્ચર મુકાશે ત્યારે તમને હું સાથે સાથે क्वेश्चन छे ए पण मुकतो जाईश पीडीएफ स्वरूपे, एटले तमने ख्याल आवे। तो आजना त्रण प्रश्न छे, पहेलो प्रश्न हेलो आल्केन अने हेलो एरिन संयोजनो एटले शुं, त्यार पछी बीजो प्रश्न जोयो हेलो आल्केन अने हेलो एरिन संयोजनोना उपयोगो, अने त्रीजो प्रश्न जोयो वर्गीकरण, पण वर्गीकरणमां आपणे एक ज वर्गीकरण आजे भण्या, तो आजनुं वर्गीकरण शुं छे हेलोजन परमाणुनी संख्याना आधारे वर्गीकरण समजावो। હાલો તો અહીંયા ત્રણ પ્રશ્ન આપણે છે એ કમ્પ્લીટ કર્યા, તો ત્રણ પ્રશ્નો કમ્પ્લીટ થઈ જાય એટલે ત્યાર પછી આવતા લેક્ચરની અંદર હજી જે બે પ્રકારના વર્ગીકરણ બાકી છે SP3 અને SP2, તો એ આવતા લેક્ચરની અંદર આપણે સમજીશું।